कोरोना संकट वच्चे वालीओनी वधती चिंता, शैक्षणिक संस्थाओ शुरू करवाने लईने चालको पण अवढवमां मुकाया छे। कोरोना संक्रमण ने लईने स्कूल में खास प्रकारनी व्यवस्था जरूरी बनी जती होय छे, त्यारे पोताना विद्यार्थीने स्कूले मोकलवा माटे मोटा भागना वालीओ तैयार नथी। मोटा भागना संचालकोए शैक्षणिक कार्यने लईने विकल्पो तैयार कर्या छे। ऑनलाइन शिक्षण पद्धति तैयार करवा संचालकोए तैयारी दर्शावी छे, हजु सुधी कोई गाइडलाइन न होवाथी आ चिंता वधी छे। शैक्षणिक सत्र सामान्य रीते 1 થી 5 જૂન वच्चे थतुं होय छे शुरू, त्यारे कोरोना संकट ने लईने आ वखते शैक्षणिक सत्र मोडू शुरू थाय तेवी संभावनाओ सेवाई रही छे। तो आज मुद्दे संवाददाता शैलेश त्रिवेदी लाइव जोड़ाई गया है। जी शैलेश, कोरोना संकट वच्चे वालियों ने अहीं चिंता वधी रही है, स्कूले मोकलवा के न मोकलवा, साथ ही जे स्कूलों ना संचालकों से ते पण अवढव में छे कारण के कोई पण गाइडलाइन नथी। शैलेश वालीओनी जेटली चिंता छे एटली अने कदाच एना करता वधारे चिंता शाळा संचालकोनी छे। शुरू थाय स्कूल तो केवी रीते शुरू थशे, स्कूल में केवु वातावरण हशे, स्कूल में बाळकोना विद्यार्थीओना आरोग्यनी केवी काळजी लेवाशे, साथे साथे बाळको घरेथी स्कूल आवे, स्कूलथी घरे जाय त्यारे जे वाहननो उपयोग थाय तेमा केवी व्यवस्था हशे, आ तमाम मुद्दाओ सौथी महत्वना छे। त्यारे अत्यारे आपणी साथे दीपकभाई राज्यगुरु छे, जेओ स्वनिर्भर शाळा संचालक महामंडळना प्रमुख पण छे, अने तेमने साथे वात करिए, तेमणे घणा संचालकों साथे चर्चा करी छे, शुं हशे रणनीति? दिलीप नमस्कार, सौने कोरोना थी संक्रमित थवाना उपायो शोधवा पड़शे। मित्रों, ए सामान्य शिक्षक होय, संचालक होय, वाली होय, विद्यार्थी होय के समाजना कोई पण व्यक्ति होय, तमामे तमाम एक ज चिंता करे छे के शाळाओ क्यारे खुलशे, अने उद्योग धंधाओ शुरू करवानी चिंता छे कारण के आर्थिक पैडावो उभा रही गया छे, ते चक्रो गतिमान थाय। परंतु अत्यार सुधीनी जेटली पण महामारी अथवा तो कोई एवी आपदाओ विपदाओ कुदरती आफतो आवी छे त्यारे लॉकडाउन थयेलुं ज हतुं, पण आवी रीते नथी थयुं। आ विश्वनी महामारीमां सौथी पहेली वार एटला लांबा समय सुधी अने सौने असर करे तेवुं लॉकडाउन थयुं छे। हवे आमांथी बहार आवा माटेना संसाधनो केवा हशे, गाइडलाइन केवी हशे, अने बाळको क्यारे स्कूले जशे तेनी सौथी मोटी चिंता छे। મારું પોતાનું અંગત માનવું છે કે કોઈ પણ નોકરી ધંધા શરૂ કરવાના હોય, ઉદ્યોગો શરૂ કરવાના હોય તો બધા એક જ વસ્તુની રાહ જોતા હોય કે સ્કૂલો શરૂ થાય તો બધું ધીરે ધીરે શરૂ થાય, અને સ્કૂલો શરૂ થવા માટે અત્યારની જે પરિસ્થિતિ છે, જે રીતના કેસીસ વધી રહ્યા છે, અને ગુજરાત અને ગુજરાતમાં આવી અમદાવાદ સુરત એવા મોટા શહેરોની જે ચિંતાઓ છે તેને ધ્યાનમાં રાખીને એવું ચોક્કસપણે આપણે માનવું જોઈએ। આમ તો વેકેશનનો પીરિયડ જ અત્યારે ચાલી રહ્યો છે, પરંતુ જૂન મહિનાની 15 તારીખની આસપાસ જો 9મા 10મા 11મા અને 12મા જે બહુ મહત્વના વર્ષો કહેવાય વિદ્યાર્થીઓ માટે પણ, તો 9, 10, 11, 12 ને ઓડ ઇવન પદ્ધતિથી શાળાઓમાં બોલાવવામાં આવે, એક બેન્ચ ઉપર એક કે બે જ વિદ્યાર્થી, સોશિયલ ડિસ્ટન્સિંગના જે નિયમો છે તેનું પાલન થાય, બસમાં પણ જે વાહન વ્યવહાર થવાનો છે, વ્હીકલમાં જે બાળકો આવે છે, વેનમાં, બસમાં, રિક્ષાઓમાં, તેમાં પણ એને સેનિટાઇઝ કરવા માટેની ગાઈડલાઇન આવે। વેનના જે પ્રાઇવેટ વ્હીકલ્સ ચલાવે છે તે ડ્રાઈવરો પોતે સંક્રમિત નથી તેનું વારંવાર ચેકિંગ 10 દિવસે 15 દિવસે થવું જોઈએ। તે સિવાય શિક્ષકો જે આવશે, શાળાના કર્મચારીઓ આવશે, સફાઈવાળા આવશે, તેના માટે પણ જેમ કે ગન દ્વારા તેનું ટેમ્પરેચર ચેક કરવામાં આવે, બાળકો જે આવશે તેને ચેક કરવામાં આવશે। પરંતુ મારી એક અપીલ એવી છે સરકારશ્રીને, સમાજને અને લાગતા વળગતા મિત્રોને, સૌને સંચાલક મિત્રો તરફથી એક અપીલ છે કે જો 9મા 10મા 11મા 12મા ધોરણની શાળાઓ શરૂ કરવાની એક નિર્દેશિકા જાહેર કરવામાં આવે કે ભાઈ ટેન્ટેટિવ ડેટ 15 થી 20 તારીખની આસપાસની, તો ધીરે ધીરે સામાન્ય જનજીવન ધમધમતું થશે। દીપકભાઈ, એક મહત્વનો મુદ્દો છે કે ગાઈડલાઈન જે પણ આવે, પરંતુ ગ્રીન ઝોનમાં સ્કૂલ હોય અને રેડ કે ઓરેન્જ ઝોનમાંથી બાળકો વિદ્યાર્થીઓ આવતા હોય, અથવા તો એનો જે વાહનનો ચાલક છે એ રેડ ઝોનમાં કે એમ તેમ હોય, એ સૌથી મોટી ગૂંચવણ ઊભી નહીં કરે? બહુ મોટી ગૂંચવણ ઊભી થશે। તેના માટે એક એવો ઉપાય એવો બની શકે કે જે લોકો રેડ ઝોનમાં છે, એ વિદ્યાર્થી હોય, શિક્ષક હોય કે વ્હીકલ ચાલક હોય, એ અત્યારે તો આઈડેન્ટિફાઈ થઈ ગયા છે, ઝોન પણ નક્કી થઈ ગયેલા છે, તો એ વિસ્તારમાંથી કોઈ પણ બાળકને જ્યાં સુધી નહીં લાવવાના કે ત્યાં સુધી કોઈ રસીની પ્રોપર આપણી પાસે મેડિસિન ના આવી જાય,
કારણ કે એક બાળક એક વ્યક્તિ કેટલા બધા લોકોને સંક્રમિત કરી શકે છે એટલે એ બહુ મોટો ખતરો છે. એવા વિદ્યાર્થીઓ એવા લોકો માટે ઓનલાઈન એજ્યુકેશન જે અત્યારે હાલમાં ઘણી બધી સ્કૂલો કરી રહી છે તેના માટે ઓનલાઈન ક્લાસીસની વ્યવસ્થા કરવામાં આવે. જે લોકો ગ્રીન ઝોનમાં રહે છે ને ગ્રીન ઝોનમાંથી સ્કૂલે આવી શકે છે તેના માટે ગ્રેજ્યુઅલી 3 દિવસની કે 4 દિવસની શાળાઓ શરૂ કરવામાં આવે. અને એ પણ હું કહું છું કે મોટા બાળકો કે જે સ્વયં આ નિયમોનું પાલન કરી શકે, શિસ્ત જાળવી શકે, ડિસ્ટન્સિંગ રાખી શકે અને એકબીજાના સંપર્કમાં ન આવે, આ એક ઉપાય આવો દેખાઈ રહ્યો છે. કારણ કે ભવિષ્યમાં શું થવાનું છે, ક્યારે થવાનું, પરંતુ જ્યાં સુધી સ્કૂલો શાળાઓ ધમધમતી નહીં થાય અથવા તો અમુક દિવસો સુધી શરૂ કરવામાં નહીં આવે ત્યાં સુધી સામાન્ય જનજીવન છે તે પણ ધબકતું નહીં થાય. દીપકભાઈ, એક સૌથી મહત્વનો પ્રશ્ન છે, લોકડાઉન અને શિક્ષણથી બાળકો 2-3 મહિનાથી દૂર છે, પરીક્ષા પણ આપી નથી, ત્યારે નવું સત્ર શરૂ થતા એમની સાયકોલોજી કેવી હશે? આ બાળકોની સાથે સંકળાયેલા છો, એમને ફરીથી એજ્યુકેશન કે ભણતર તરફ લઈ જવા કેવી મુશ્કેલી પડી? બિલકુલ, બહુ સારો સવાલ કર્યો છે. VTV ના માધ્યમથી હું તમામ ગુજરાતના તમામ વાલી મિત્રોને પણ ખાસ કહેવા માંગુ છું કે અત્યારે લોકડાઉનના પીરિયડમાં તમે વધારે ને વધારે સમય તમારા બાળકો સાથે ગુજાર્યો હશે, ઘણી બધી જૂની વાતો યાદ કરી છે, જૂના આલ્બમ્સ ખોલીને આપણે જોયા છે, પુરાના દિવસો યાદ કર્યા, વાર્તાઓ કથનો કરી છે, રમતો રમ્યા છીએ. તો એવી પરિસ્થિતિમાં તમામ વાલી મિત્રોને હું એક વિનંતી કરું છું કે આવા સમયે બાળકોની માનસિક સ્થિતિ સુધરે એના માટેના ઉપાયો શું હોઈ શકે. સોશિયલ મીડિયાના માધ્યમથી, યુટ્યુબના માધ્યમથી અને શિક્ષકો જે ઓનલાઈન અત્યારે ઝૂમ મીટિંગ કરે છે, ઇન્ટરેક્ટિવ ક્લાસ લે છે ઓનલાઈન, એની સાથે સંપર્કમાં રાખો બાળકોને. રોજ વધારે નહીં તો 1.5 કલાક એના શિક્ષક સાથે કે 15-20 મિનિટ એના શિક્ષકને ઓનલાઈન ક્યારે પણ એને મૂંઝવણ હોય તો શું કરી શકાય. શાળાના બાળકોને અત્યારે ઘરે બેસીને સોશિયલ ડિસ્ટન્સિંગ, હાથ શા માટે ધોવા, ગળે કેમ નહીં મળવું, શેક હેન્ડ કેમ નહીં કરવા, કેટલું દૂર બેસવું, એના માટેના 5મા, 6ઠા અને 7મા ધોરણના વિદ્યાર્થીઓના વિડીયો બનાવવાના ચાલુ કર્યા છે કે બાળક પોતે સમજતો થાય અને સમજાવતો થાય. ઘણીવાર મને એવું લાગે છે કે બાળકોને આપણે નિયમો બતાવીએ અમે સ્કૂલોમાં, શૈલેષભાઈ, તો એ નિયમનું પાલન કરે છે, પણ મોટેરાઓને માટે નિયમ બનાવ્યો હોય તો એ એનું ઉલ્લંઘન કરતા જોવા મળે છે. એ પછી RTOના નિયમ હોય, ટ્રાફિક સિગ્નલ્સના નિયમો હોય, તમે જોજો કે કચરો ફેંકવાની બાબતો હોય તો વિદ્યાર્થીઓ પાલન કરે છે, પપ્પાને ના પડે, પપ્પા રસ્તા ઉપર કચરો નહીં ફેંકે, પણ મોટેરાઓ જે ભૂલ કરે છે એના માટે ખાસ ગાઈડલાઈન કે બાળક જ્યારે શાળાએ આવે એ પહેલા ઘરે એની માનસિક સ્થિતિ સારી થાય એના માટે એની સાથે વર્તન સારું કરે. સોશિયલ ડિસ્ટન્સિંગનો મતલબ એ સમજાવવો પડશે, માસ્ક, સેનિટાઇઝેશન, ગ્લોવ્સ અને તકેદારી, ખાવા પીવાનું એકબીજાની સાથે શેરિંગ નહીં કરાય, પાણી શેર નહીં કરાય, ભલે એનાથી સંક્રમણ થાય કે ન થાય એ વસ્તુ અલગ છે, પરંતુ ત્યાંથી શરૂઆત કરવી પડશે. અને જેટલી પણ સ્કૂલોમાં કેન્ટીન કે રસોડા કે એ ચાલતા હોય એ લગભગ આવનારા દિવસોમાં શાળા શરૂ થાય ત્યાં સુધી 15-20 દિવસ કે મહિના સુધી એ ઘરનો જ પોતાનો બધો જ વાપરે, અને શક્ય ત્યાં શક્ય છે કે ભાઈ એ બધી ગાઈડલાઈન ગમે તેવી હશે પણ મનને સ્થિર રાખવા માટે, મનને સ્વસ્થ રાખવા માટે, ડરથી દૂર રાખવા માટે, કારણ કે સૌથી મોટી વસ્તુ હોય છે દુનિયામાં ભય, અને ભયથી દૂર કરવા માટે 2 જ વ્યક્તિ કરી શકે, એક માતા પિતા અને એક બીજા ટીચર. એટલે ટીચર અને માતા પિતાની આ જવાબદારી છે. નિયમો ગમે તેટલા આવશે તમે કીધું તેમ, પરંતુ જ્યાં સુધી માતા પિતા જાગૃત થઈને બાળકને સમજાવવાનો પ્રયત્ન નહીં કરે ત્યાં સુધી માનસિક સ્થિતિમાંથી બહાર નહીં આવે. ટૂંકમાં એટલું કહી શકાય કે નવું શૈક્ષણિક વર્ષ એક નવા પરિપ્રેક્ષમાં હશે અને એ જ હવે પદ્ધતિ બની જશે આપણે. બિલકુલ, જે આ વિકસિત દેશોની વાત કરીએ તો અમેરિકા, જર્મન, જાપાન અને યુરોપના દેશોની ને એની બધા જે લોકો વર્ષોથી ત્યાં હાયર એજ્યુકેશન ઓનલાઈન અપાય છે અત્યારે પણ અને પહેલા પણ અપાતું હતું, આપણે ત્યાં આ કલ્પના લગભગ 10-1 વર્ષ પછીની જ હતી કે ભાઈ આવશે તો ખરું પણ 10-1 વર્ષ પછી. પણ આ મહામારી ઘણા બધા ખરાબ વિચારો લાવી છે, એમ ઘણા બધા સારા વિચારો પણ લાવી છે. અત્યારે લોકડાઉનના કારણે પ્રકૃતિ, રોડ રસ્તાઓ, પશુ પક્ષીઓ, તમે જુઓ પેલી નાની એવી ચકલી આપણને જોવા નહોતી મળતી, હવે પાછી ઝાડ ઉપર આવતી થઈ છે, તો આની ઘણી સારી બાબતો પણ છે. એમ હવે શિક્ષણનો એક વ્યાપ બદલાશે, એનું પ્રારૂપ બદલાશે, નવા રૂપરંગમાં આવશે. ઓનલાઈન એજ્યુકેશનની સાથે સાથે, વર્ચ્યુઅલ ક્લાસીસની સાથે સાથે એને પ્રેક્ટિકલ નોલેજ માટે સ્કૂલે આવવાનું થશે એવું લાગે છે. જો આ લાગુ ચાલે તો, કારણ કે સાયન્સના વિદ્યાર્થીઓ હોય તો એને પ્રેક્ટિકલ લેબ પર જવું જ પડે, પ્રેક્ટિકલ નોલેજ લેવું પડે. થિયરીકલ જે કંઈ છે એ ક્લાસીસ અમે ઓનલાઈન ચલાવી શકીએ અને એને સોશિયલ ડિસ્ટન્સિંગની સાથે ઓડ ઇવન પદ્ધતિથી કે ભાઈ આજે 3 ક્લાસ, કાલે બીજા 3 ક્લાસ, એવી રીતે લાવીને આપણે કરી શકીશું. ચોક્કસપણે, તો આ હતા દીપકભાઈ રાજ્યગુરુ, તેમણે સ્પષ્ટ જણાવ્યું હતું કે લોકડાઉન પછીનું જે શૈક્ષણિક વિશ્વ હશે એક નવા પરિપ્રેક્ષમાં હશે, નવી વાત હશે, નવું
કંઈક હશે કે જે બાળકોને ફરીથી શિક્ષણ પ્રત્યે આકર્ષિત કરી શકે. જી બિલકુલ શૈલેષ, સમગ્ર માહિતી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ